હેલો ફ્રેન્ડ્સ, મુદ્રિકાસ કુકમાં સ્વાગત છે તમારું। આજે હું તમારી સાથે શેર કરીશ કાઠિયાવાડી ગુવારિયા ઢોકળા। ગુવારનું શાક તો તમે ખાતા જ હશો, પણ કંઈક અલગ જ એવા ગુવારિયા ઢોકળા ખાવામાં એકદમ ટેસ્ટી અને ચટપટા લાગે છે। તો રોટલીની પણ જરૂર ન પડે અને ફટાફટ બની જાય એવા ગુવારિયા ઢોકળા બનાવવાનું શરૂ કરીએ। ગુવારિયા ઢોકળા બનાવવા માટે મેં અહીંયા 1 કપ ભાખરીનો જાડો લોટ આવે એ લીધો છે। તો આપણે સૌથી પહેલાં ઢોકળા બનાવી લઈશું। જો તમારી પાસે ભાખરીનો જાડો લોટ ન હોય તો તમે એની જગ્યાએ 1 કપ રોટલીનો લોટ અને એમાં 2 ચમચી રવો એડ કરી શકો। હવે એની અંદર 2 ચમચી બેસન એડ કરીશું, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું અને 1 ચમચી સફેદ તલ। હવે અહીંયા મોણ માટે 3 ચમચી જેટલું તેલ એડ કરીશું, થોડા સમારેલા ધાણા એડ કરીશું અને બધું મિક્સ કરી લઈશું। હવે લોટ બાંધી લઈશું આપણે અહીંયા। જો તમારે આની અંદર આદુ મરચીની પેસ્ટ નાખવી હોય તો તમે નાખી શકો। હવે આપણે જે ભાખરીનો લોટ બાંધીએ છીએ એ રીતનો લોટ બાંધવાનો છે, ઢીલો નથી બાંધવાનો, કડક લોટ બાંધીશું। તેમાં જરૂર પડે એટલું પાણી એડ કરીશું। તો અહીંયા લોટ બંધાઈ ગયો છે આ રીતનો, અને આટલો લોટ બાંધવામાં આપણે અહીંયા અડધા કપ પાણીની જરૂર પડી છે। તો હવે આપણે મૂઠિયા બનાવી લઈશું। તો આ રીતના હાથેથી મૂઠિયા બનાવી લઈશું, મીડિયમ સાઇઝના આ રીતના। તો આ રીતના મૂઠિયા બનાવીશું એટલે ફટાફટ ચડી જશે। તો આવી રીતે બધા મૂઠિયા બનાવી લઈશું। મૂઠિયા બની ગયા છે। આપણે અહીંયા 1 કપ લોટ લીધેલો હતો, એમાંથી 10 મૂઠિયા બનેલા છે। તો હવે આપણે શાકનો વઘાર કરીશું। તો તેના માટે કુકરમાં 2 ચમચા જેટલું તેલ એડ કરીશું। તેલ ગરમ થાય એટલે અડધી ચમચી રાઈ એડ કરીશું। રાઈ ફૂટે પછી અડધી ચમચી આખું જીરું, અડધી ચમચી હિંગ, અને મેં અહીંયા 250 ગ્રામ ગુવારને ધોઈને આ રીતે બંને બાજુથી કાપીને લીધો છે, એ એડ કરીશું। ગુવારને મિક્સ કરી લઈશું। અહીંયા ગુવારને આપણે તેલમાં ચડવા નથી દેવાનો, આપણે તરત જ મસાલા એડ કરીશું। તો સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી હળદર, 3 ચમચી લસણવાળું મરચું, તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે તમે અહીંયા એડ કરી શકો, 1 ચમચી ધાણા જીરું પાવડર। હવે બધા મસાલાને મિક્સ કરી લઈશું। આપણે અહીંયા મસાલાનું માપ વધારે રાખેલું છે, કેમ કે આની અંદર ઢોકળા એડ કરવાના છે, એટલે મસાલો આપણે અહીંયા ચડિયાતો રાખીશું તો શાક સરસ લાગે। બધું મિક્સ કરી લઈશું। હવે 2 મિનિટ મસાલાને તેલમાં ચડવા દઈશું। 2 મિનિટ જેવું થઈ ગયું છે। હવે પાણી એડ કરીશું। તો મેં અહીંયા 2 કપ પાણી એડ કરેલું છે। ઢોકળા એની અંદર એડ કરવાના છે આપણે અહીંયા, તો પાણીનું પ્રમાણ વધારે રાખીશું, કેમ કે મૂઠિયા છે એ પાણીને શોષી લેશે એટલા માટે। હવે પાણી ઉકળે પછી મૂઠિયા એડ કરીશું। પાણી ઉકળી ગયું છે। અહીંયા મૂઠિયાનું માપ તમે વધારે કે ઓછું કરી શકો, પણ મૂઠિયા જો વધારે હોય તો અહીંયા રોટલીની પણ જરૂર નથી પડતી, ગુવાર અને મૂઠિયા તમે ખાઈ શકો। તો બધા મૂઠિયા આવી રીતે રાખી દઈશું અને હવે કુકર પેક કરી દઈશું। અહીંયા ગેસની ફ્લેમ હાઈ રાખીશું, 1 વિસલ થાય ત્યાં સુધી ગેસની ફ્લેમ હાઈ રાખીશું અને લો ફ્લેમ પર 2 વિસલ થવા દઈશું। 3 વિસલ થઈ ગઈ છે। હવે શાકને જોઈ લઈશું। તો એકદમ સરસ ગુવારિયા ઢોકળા બનીને તૈયાર થઈ ગયા છે। તો હવે આ ગરમા ગરમ ગુવારિયા ઢોકળા સર્વ કરીશું। એકદમ ચટાકેદાર અને ખાવાની મજા પડે એવા કાઠિયાવાડી ગુવારિયા ઢોકળા બનીને તૈયાર છે।